નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આર્યમ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ધોરણ 12 કોમર્સ વિષય આંકડાશાસ્ત્રમાં આપણે ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધ વિશે વાત કરી રહ્યા હતા. અને આ સુરેખ નિયત સંબંધમાં આપણે શું જોવાનું હતું તો કે સ્વાધ્યાય 3.2માં આપણે પહેલો અને બીજો દાખલો ભણી લીધો. હવે ત્રીજા દાખલાથી ધ્યાન આપીએ તો આપણને આપેલું છે દાખલા નંબર 3, પેજ નંબર 136 પર શું આપ્યું છે અને શું મેળવવાનું છે એના પર વાત કરીએ તો સ્થળની ઊંચાઈ આપેલી છે જે 305 મીટર, એટલે કે એકમ બરાબર 305 મીટર. તો અહીંયા આપણે લખીએ સ્થળની ઊંચાઈ x, અને બીજું આપ્યું છે અસરકારક ઓક્સિજન y. હવે જો સ્થળની ઊંચાઈની જો આપણે વાત કરીએ, અહીંયા ટકાવારી એવું આપેલું છે, પ્રમાણ ટકાવારીમાં આપેલું છે. તો સ્થળની ઊંચાઈની વાત કરીએ તો 0, 1, 2, 3, 4, 5, અને 6 ટોટલ થશે 21. જ્યારે ઓક્સિજન પ્રમાણની વાત કરીએ તો 20.9%, 20.1%, 19.4%, ત્યારબાદ 17.9%, 17.9%, 17.3%, અને 16.6%. ટોટલની આપણે વાત કરીએ તો 130.1. તો સૌ પ્રથમ આપણે શું મેળવવું પડે તો સૌ પ્રથમ આપણે એક્સ બાર અને વાય બાર મેળવવો પડે. તો એક્સ બાર મેળવ્યા તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન 21/7 બરાબર કેટલા આવશે તો કે 3 એકમ. અને વાય બાર મેળવીએ તો સિગ્મા વાયના છેદમાં એન બરાબર 130.1/7 બરાબર કેટલા થશે તો આપણને ટકાવારી મળશે. કેટલી ટકાવારી મળી તો કે 18.59%. હવે આપણે એવું વિચારવાનું છે કે આમાં આપણે કઈ રીત લઈ શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે હંમેશા હું એક જ રીત લેવાનું કહું, જ્યારે ચલ એક્સ અથવા ચલ વાયમાં કોઈ પણ કિંમત પોઈન્ટમાં આપેલી હોય, ચલ એક્સની આપેલી હોય કે ચલ વાયની આપેલી હોય, કોઈ પણ કિંમત પોઈન્ટમાં હોય તો હંમેશા સીધી એક્સ વાયની રીત લેવાની, એટલે એક્સ ગુણ્યા વાય અને એક્સનો સ્ક્વેર. બીજી કોઈ પણ રીતનો આપણે ઉપયોગ કરવાનો નથી. તો જો આ રીતે આપણે દાખલો આગળ ગણીએ તો અહીંયા પહેલું 0, 20.1 × 1 એટલે 20.1, 19.4 × 2 એટલે 38.8, 17.9 × 3 એટલે 53.7. ત્યારબાદ શું આપેલું છે તો કે 17.9 × 4 એટલે 71.6, 86.5 અને 99.6. જો આનું આપણે ટોટલ મેળવશું તો ટોટલ કેટલું થશે તો કે 370.3. હવે આપણે મેળવવાનું છે એક્સનો સ્ક્વેર. તો 0 નો સ્ક્વેર 0, 1 નો સ્ક્વેર 1, 2 નો સ્ક્વેર 4, 3 નો સ્ક્વેર 9, 4 નો સ્ક્વેર 16, 5 નો સ્ક્વેર 25 અને 6 નો સ્ક્વેર 36. ટોટલ કરીએ તો ટોટલ કેટલું થશે 91. તો આપણું સૂત્ર મૂકીએ તો BYX બરાબર શું આવશે તો કે N ગુણ્યા સિગ્મા XY માઇનસ સિગ્મા X ગુણ્યા સિગ્મા Y છેદમાં N ગુણ્યા સિગ્મા X નો સ્ક્વેર માઇનસ સિગ્મા X આખાનો સ્ક્વેર. તો એન આપણી પાસે કેટલા હતા તો એન હતા 7, 7 × 370.3 માઇનસ સિગ્મા એક્સ કેટલા હતા તો સિગ્મા એક્સ આપણી પાસે હતા 21, સિગ્મા વાય 130.1 છેદમાં 7 × સિગ્મા એક્સનો સ્ક્વેર. સિગ્મા એક્સનો સ્ક્વેર કેટલા હતા તો આપણી પાસે હતા 91 માઇનસ સિગ્મા એક્સ આખાનો સ્ક્વેર એટલે 21 નો સ્ક્વેર. તો બરાબર કરીને લખીએ 7 × 370.3 બરાબર કેટલા થશે તો આપણે ટોટલ લખીએ તો 2592.1 માઇનસ 2732.1 અને એના છેદમાં આપણે જો વાત કરીએ તો 637 માઇનસ 441 બરાબર માઇનસ 140ના છેદમાં 196. અને જો આનું માઇનસ 0.71 BYX આપણને મળશે માઇનસ
71. હવે આપણે મેળવવાનો છે a, તો a નું સૂત્ર શું આવશે? તો a બરાબર શું આવશે? તો અહીંયા લખવાનું y bar minus b x bar. તો y bar કેટલો આવશે? તો y bar માં આપણે જોઈએ આપણી પાસે કેટલો હતો, તો કે 18.59%. એટલે અહીંયા લખવાનું 18.59 માઇનસ બી કેટલો મેળવો, તો કે માઇનસ 0.71 ગુણ્યા 3. તો 18.59 માઇનસ માઇનસ પ્લસ 2.13 બરાબર 20.72. આ શું આવ્યું? એ આપણા માટે શું આવ્યું? એ. હવે આપણે શું મેળવવાનું છે? તો આપણને અંદર આપ્યું છે હવામાં અસરકારક ઓક્સિજનની ટકાવારીનો અંદાજ, અને પહેલું આપણને આપ્યું છે ઓક્સિજન પ્રમાણની સમુદ્ર સપાટીથી ઊંચાઈ પરની નિયત સંબંધ રેખા. તો અહીંયા લખવાનું ઓક્સિજન પ્રમાણ વાયની સ્થળની ઊંચાઈ એક્સ પરની નિયત સંબંધ રેખા. તો શું આવશે? તો કે વાય કેપ એ પ્લસ બી એક્સ. એ કેટલા આવ્યા? તો કે 20.72. બી કેટલા આવ્યા? તો કે માઇનસ 0.71 ગુણ્યા એક્સ. તો 20.72 માઇનસ 0.71 એક્સ આપણા માટે શું આવ્યું? વાય કેપ. હવે આપણે શું લેવાનું છે? તો હવે આપણે લેવાનું છે જો સ્થળની ઊંચાઈ x બરાબર 7 એકમ, તો ઓક્સિજન પ્રમાણ y બરાબર કેટલા? હવે જો અહીંયા ધ્યાન આપો તો અહીંયા y cap is equal to 20.72 માઇનસ 0.71 ગુણ્યા 7, અને 0.71 ગુણ્યા 7 કરો એટલે કેટલા થશે? તો કે 4.97. અને જો એને આપણે માઇનસ કરી દઈએ તો 15.75%. આ શું આવ્યું? તો કે ઓક્સિજનનું પ્રમાણ. તો નીચે લખવાનું ઓક્સિજન પ્રમાણ ઇઝ ઇક્વલ ટુ 15.75%. ઓક્સિજન પ્રમાણ બરાબર 15.75%. ત્યારબાદ જો આપણે આગળના દાખલામાં વાત કરીએ તો આગળનો દાખલો છે આપણો એની પછીનો દાખલો, દાખલા નંબર 4, જે આપણને પેજ નંબર 136 પર જ આપેલો છે. શું આપ્યું છે અને શું મેળવવાનું છે એમાં વાત કરીએ તો આપણને આપ્યું છે એક મોટા શહેરમાં વપરાશની જગ્યા અને માસિક ભાડા વચ્ચેનો સંબંધ જાણવા માટે માહિતી એકત્રિત કરવામાં આવી. તો અહીંયા લખવાનું વપરાશની જગ્યા શું આવશે? એક્સ, માસિક ભાડું વાય. તો જો અહીંયા આપણે લખીએ તો 55, 60, 75, 80, 90, sorry, 100. 80 પછી 100, 120 અને 140. જ્યારે માસિક ભાડું આપણને આપેલું છે 18,000, 19,000, 20,000, 25,000, 30,000 અને 50,000. તો જો આપણે વાત કરીએ તો હવે દાખલામાં આગળ જોઈએ તો આપણને આપેલું છે અહીંયા ટોટલ કરવું પડશે પહેલા. તો આ ટોટલ થશે 630, જ્યારે આનું ટોટલ થશે 182,000. તો એક્સ બાર બરાબર શું લઈશું? તો કે સિગ્મા એક્સના છેદમાં એન બરાબર 630/7 બરાબર 90 ચોરસ મીટર. જ્યારે અહીંયા વાય બાર બરાબર શું લઈશું? તો કે સિગ્મા વાયના છેદમાં એન બરાબર 182,000/7 બરાબર તો કે 26,000 રૂપિયા. હવે અહીંયા લખવાનું યુ બરાબર એક્સ માઇનસ એ છેદમાં સી એક્સ, અને વી બરાબર વાય માઇનસ બી છેદમાં સી વાય લેતા, જ્યાં
a બરાબર આપણે કેટલા લેવાના તો આ જ રકમ લઈ લેવાની a બરાબર 90 cx બરાબર કેટલા લેવાના તો જો અહીંયા 5 5 નો અંતર મોટા ભાગે છે એટલે 5 જ્યારે b બરાબર કેટલા લેવાના તો b બરાબર આપણે લેવાના 1000 સોરી b બરાબર લેવાના 26000 અને cy બરાબર કેટલા લેવાના 1000 હવે આગળ આપણે u અને v મેળવીએ તો તો u v UV U નો સ્ક્વેર તો પહેલું 55 માઈનસ 90 કેટલા થશે 35 અને 35 ભાગ્યા 5 એટલે માઈનસ 7 માઈનસ 6 માઈનસ 3 માઈનસ 2 2 6 અને 10 તો આનો ટોટલ કેટલું થઈ જશે 0 V બરાબર તો 18000 માઈનસ 26000 એટલે માઈનસ 8 માઈનસ 7 माइनस छ माइनस छ माइनस एक चार चौबीस टोटल थे जैसे जीरो सात गुनिया आठ छप्पन छ गुनिया सात बेतालीस सात छ गुनिया त्राण अठार छ गुनिया बे बार बे गुनिया एक अटल माइनस बे चौबीस अने चौबीस गुनिया दस अटल बस सौ ने चालीस टोटल आप लोग दसे त्राण सौ ने नेव त्यार बाद જો આગળ આપણે વાત કરીએ તો u નો સ્ક્વેર એટલે 7 નો વર્ગ 49 6 નો વર્ગ 36 3 નો વર્ગ 9 2 નો વર્ગ 4 2 નો વર્ગ 4 6 નો વર્ગ 36 10 નો વર્ગ 100 ટોટલ આપણે કરી લઈએ એક વખત તો ટોટલ આપણો કેટલો થશે તો કે 238 હવે આપણે સૂત્ર મૂકવાનું છે કોનું તો કે byx નું તો આપણું સૂત્ર શું થશે તો કે byx બરાબર bvu गुणिया CY ना छेद मा CX बराबर N गुणिया सिग्मा UV माइनस सिग्मा U गुणिया सिग्मा V छेद मा N सिग्मा U नो स्क्वेर माइनस सिग्मा U आखा नो स्क्वेर गुणिया CY ना छेद मा CX तो बराबर करीने आपणे लखे N केटला आवशे तो N आपणी पासे आवशे 7 गुणिया सिग्मा यू वी કેટલા થશે 390 0 0 છેદ માં 7 238 0 નો સ્ક્વેર હવે અહીંયા આપણે કરીએ તો CY 1000 લીધા હતા અને CX 5 લીધા હતા તો 7 390 બરાબર કેટલા થઈ જશે તો 7 આપણે 390 કરીશું એટલે કેટલા થઈ જશે તો કે 2730 માઈનસ સોરી છેદમાં 1666 અહીંયા ગુણ્યા કેટલા આવશે 200 કેટલા આવશે 200 અને જો એનો ભાગાકાર કરી નાખીએ તો તો byx બરાબર કેટલા મળશે તો કે 327.73 હવે આપણે શું મેળવવાનું છે તો કે a તો a મેળવીએ તો y બાર માઇનસ bx બાર y બાર 26000 માઇનસ 327.73 ગુણ્યા 90 તો 26000 માઇનસ 29495.7 તો એ બરાબર માઇનસ 3495.7 આ એ મળી ગયો હવે લખવાનું y ની x પરની નિયત સંબંધ રેખા y ની x પર ની નિયત સંબંધ રેખા તો જો અહીંયા ધ્યાન આપો તો y cap is equal to a plus bx બરાબર માઇનસ 3495.7 વત્તા 327.73 x આ આપણને શું મળી ગઈ નિયત સંબંધ રેખા હવે આપણે શું લેવાનું છે તો હવે આપણે લેવાનું છે તો જ્યારે વપરાશ જગ્યા x બરાબર શું હોય તો કે 7 સોરી કેટલા એકમ આપેલા છે તો કે 110 ચોરસ મીટર હોય તો ભાડું y બરાબર કેટલા તો y cap is equal to માઇનસ 3495.7 વત્તા 327.73 ગુણ્યા 110
તો માઇનસ 3495.7 વત્તા 110 વડે ગુણાકાર કરીએ એટલે 36050.3 અને એને બાદ બાકી કરી નાખ્યા તો કેટલા આવશે તો કે 32,554.6 32,554.6 રૂપિયા આ શું આવ્યું તો કે ભાડું તો નીચે લખવાનું માસિક ભાડું બરાબર 32,554.6 રૂપિયા તો વિદ્યાર્થી મિત્રો આપણે બે દાખલા અહીંયા પૂરા કર્યા ત્રીજો અને ચોથો આવતા વિડીયો ભાગમાં આપણે દાખલા નંબર 5 થી આગળ જોઈશું થેન્ક યુ